ભાજપના નેતા કીર્તિસિંહ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. કીર્તિસિંહ, જે સનસનીખેજ આરોપ લગાવવામાં આવ્યો છે, ગેનીબેનનું કહેવું છે કે આ તો ડેરી મારફતે મીઠાઈના પેકેટ વેચાય છે અને આ રીતે મતદારોને ખરીદવાનો પ્રયાસ થઈ રહ્યો છે. કોંગ્રેસના બિલકુલ પાયા વિહોણાના તદ્દન ખોટા આક્ષેપો છે, જેને હું જિલ્લા ભાજપના અધ્યક્ષ તરીકે એનું ખંડન કરું છું. બનાસ ડેરી એ બનાસકાંઠાનું ગૌરવ છે અને બનાસ ડેરી એ બનાસથી બનારસ સુધી પહોંચી છે અને બનારસમાં આદરણીય મોદી સાહેબના મત વિસ્તારમાં બનાસ ડેરી 650 કરોડ રૂપિયાના ખર્ચે હમણાં જ ત્યાં લોકાર્પણ થયું અને બનાસ ડેરી આપણા સૌનું ધર્મ ને આસ્થાનું કેન્દ્ર એ કાશી વિશ્વનાથ બાબાના મંદિરમાં પણ જે પ્રસાદ પહોંચાડે છે એ પ્રથમ પ્રસાદ ત્યાં બાબાના મંદિરમાં બધરાવવામાં આવ્યો અને એ પ્રસાદ બનાસવાસીઓને, બનાસના પશુપાલકોને બનાસ ડેરીના માધ્યમથી પહોંચાડવામાં આવે છે, જેમાં કોંગ્રેસ વાણી વિલાસ કરે છે એ બિલકુલ વ્યાજબી નથી. કોંગ્રેસની આ માનસિકતા રહી છે કે જે મતદારો વિશે એવું બોલે છે કે પડીકાથી મતદારો નહીં વેચાય, આ મતદારોનું અપમાન છે, કાશી વિશ્વનાથ બાબાનું અપમાન છે અને લોકો આ સારી રીતે જાણે છે, સમજે છે અને આગામી ચૂંટણીમાં કોંગ્રેસને એને જડબાતોડ જવાબ આપશે એવું મારું માનવું છે. કીર્તિસિંહ, આમાં જે એવું કહેવામાં આવ્યું છે કે ઉમેદવારોના નામ સાથેની મીઠાઈ વેચાય છે, એ બાબતે શું કહેશો? આ તદ્દન પાયા વિહોણી વાત છે. કોંગ્રેસને આજે હાર દેખાય છે, કોંગ્રેસ હાર જ્યારે જોયો છે ત્યારે હતાશ થાય છે અને એ એકદમ હલકા પ્રકારની રાજનીતિ કરી કોઈ ઉમેદવારના વિશે, કોઈ પાર્ટીના વિશે અપ્રચાર કરવામાં આવે છે. આ જે પ્રસાદ કાશી વિશ્વનાથ બાબાનો ઘરે ઘરે પહોંચાડવાનો જે બનાસ ડેરી દ્વારા પ્રસાદ પહોંચાડવામાં આવી રહ્યો છે, એ પ્રસાદના પેકેટ પર બાબા વિશ્વનાથના ફોટા સિવાય કોઈ ફોટો નથી, કોઈ પ્રચાર પ્રસારનું કંઈ કામ નથી. આ ફક્ત ને ફક્ત બનાસ ડેરીનું જે ગૌરવ વધ્યું છે, બનાસ ડેરીની જે વિકાસ ગાથા છે જે બનાસથી બનારસ સુધી પહોંચી છે અને કાશી વિશ્વનાથ બાબાના મંદિરમાં પણ પ્રસાદ પહોંચાડે છે, સૌના માટે, બનાસવાસીઓ માટે ગૌરવ છે અને પ્રસાદ લોકો સુધી પહોંચાડવાનું કામ થઈ રહ્યું છે. જી, આભાર આપનો તમામ માહિતી બદલ કીર્તિસિંહ.